અચ્છા, વળીને સુકાવા દેવાની આવે ને આમાં કાબુલનો જે રસ આવે ને અફઘાનિસ્તાન ક્રિસ્પી એકદમ ક્રિસ્પી હોય પણ આને બસ આને પ્રોસેસ થવા માટે કેટલો ટાઈમ લાગે હજી? પ્રોસેસમાં જે 20 દિવસ થાય સુકાતા, પછી બનતા ટોટલ 1 મહિનો જેવું થાય. અચ્છા, ત્યાં સુધી આપણે અફઘાનિસ્તાનથી માલ ન આવતો હોય ત્યાં સુધી કામ ચલાવ ક્યાંથી આપણે માલ રો મટીરિયલ આવતું હોય છે? આપણે બધું રો મટીરિયલ તો પહેલેથી ત્યાંથી જ આવતું. અચ્છા, હા, વર્ષો થાય. પણ આ જે વસ્તુ ઓલી ચડાઈ થઈ ને આતંકવાદીનું પછીનો છે ને બહુ ભાવમાં ડબલ ભાવ ટૂંકમાં થઈ ગયા છે. અચ્છા, ત્યાંથી આવવામાં ડબલ ભાવ થઈ ગયા છે. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આજે આપણે આવ્યા છીએ ગોહિલવાડના એક ગામ કે જ્યાં ગામમાં તમે પગ મૂકો ને એટલે એક અલગ પ્રકારની સોડમ તમારો પીછો કરવા માંડે, એટલે કે એક પ્રકારની સુગંધ. વિચાર કરો કયું ગામ હશે કે જેમાં પગ મૂકો એ પહેલાં જ એક સુગંધ તમારો પીછો કરે અને ગામ મૂકી દો પછી એ 500 મીટર સુધી એ સુગંધ તમારી પાછળ હોય. એ ગામનું નામ છે સોનગઢ. જેમ વઘાર હિંગ વગર અધૂરો છે એમ આ ગામ પણ આ હિંગની સુગંધ વિના અધૂરું છે. વિશ્વવિખ્યાત છે એની હિંગ. કઈ રીતે બને છે આપણે એની એક ફેક્ટરી જે છે શ્રીહરિ હિંગ ત્યાં આવ્યા છીએ તો આખી પ્રોસેસ સમજવાની કોશિશ કરીએ અને કઈ રીતે એનું પેકિંગ થાય છે, કઈ રીતે એમાં એનું બ્રાન્ડ જે છે એનું લેબલિંગ થાય છે એ આપણને અહીંયા દેખાડવામાં આવશે. તો રાજુભાઈ અમને પહેલેથી જરાક સમજાવશો કઈ રીતની પ્રોસેસ થતી હોય છે હિંગની? આ જે વસ્તુ હિંગ છે ને જે વડી કહેવાય છે. અને વડી કહેવાય? હા, વડી. જે પાકો માલ જે આપણે બાંધાની હિંગ કહેવાય ને એ બાંધાની હિંગ છે ને આ જે છે ને કાચી છે, લીલી છે. બરાબર. અને આને સુકાવતા લગભગ 20 દિવસ થાય, 15 થી 20 દિવસ સુધી. અચ્છા, વળીને સુકાવા દેવાની આવે ને આમાં કાબુલનો જે રસ આવે ને અફઘાનિસ્તાન ક્રિસ્પી એકદમ ક્રિસ્પી હોય પણ આને બસ આને પ્રોસેસ થવા માટે કેટલો ટાઈમ લાગે હજી? પ્રોસેસમાં જે 20 દિવસ થાય સુકાતા, પછી બનતા ટોટલ 1 મહિનો જેવું થાય. અચ્છા, હા, મહિના થાય ને ત્યારે આ કમ્પ્લીટ થાય છે એકદમ. અને આ કાબુલ થી આવ્યું ત્યારે સોફ્ટ હોય એકદમ? હા, એકદમ સોફ્ટ હોય છે, એકદમ આમ ગમ જેવી હોય ને આપણે ગમ ટાઈપની આવે છે. એના ઉપર પછી પ્રોસેસ કરવાની હોય. પ્રોસેસ કરીને પછી અમારે વડી કરવાની. પ્રોસેસમાં શું થતું હોય નોર્મલી? પ્રોસેસમાં નોર્મલી એવું છે કે એની અંદર જે કાંઈ ગમ છે, પછી આપણે ફૂડ કલર છે, એ બધી વસ્તુને પ્રોસેસ કરીને બાંધો કરવાનો હોય. નોર્મલ આવી હોય ત્યારે કેવા કલરમાં હોય? એમ આપણે નોર્મલ જ્યારે હોય ને હિંગ એ એકદમ આમ વ્હાઈટ ઉપર હોય, આમ દાણા દાણા જે કહેવાય ને, હા, દાણા જેવી. આપણે ગમ કેમ હોય, હા, ગુંદર ટાઈપની હોય. પછી એને આવો પીળો કલર આપવામાં આવે? હા, એને આખો પીળો કલર દેવામાં આવે છે ને એને બાંધો કરવામાં આવે છે. એનો બાંધો કરવામાં આવે છે. એને એક વખત દળી નાખ્યા પછી એને 1 વર્ષ ને 2 વર્ષ સુધી કાંઈ નથી થતું. એ ટાઈપની ક્વોલિટી આ બને. તો વચ્ચે પાછું દળ્યા પછી 1 મહિનાની પ્રોસેસ હોય, એ શું હોય? દળ્યા પછી એક મહિનો રાખવી મૂકવી પડે? ના, 20 દિવસ આને આમનામ કોરી રાખવાની, પછી એને સેજ ખાંડી નાખવાની. બરોબર. ખાંડા પછી 2-4 દિવસ સુકવવા દેવાની આવે. અચ્છા. અને પછી તમે ઘંટીમાં દળવાની. ઘંટીમાં દળ્યા પછી 1-2 પ્રોસેસ આવે છે એટલે ટોટલ 5-6 દિવસ એમાં વયા જતા હોય છે. અચ્છા, અમને જરા ઘંટી બતાવશો? થાય. સો આ છે રાજુભાઈનું કારખાનું. ઓકે, જા ઘંટીમાં હુકાતું હે. વાહ. અને આ પ્રકારની આ બધી પ્રોસેસ અહીંયા થાય? હા, અહીંયા પ્રોસેસ થાય. અત્યારે બંધ છે. હું મેં તમને વાત કરી હતી ને, અત્યારે આ તો અમારો માલ ચાલુ જ હોય છે બનાવ. કોન્સ્ટન્ટ ચાલુ હોય? હા, હા, કન્ટિન્યુ છે. શરૂ છે. અને આ જે છે એ વડી છે કે આમાં બધી દળાઈ ગયેલી છે? ના, ના, દળાઈ ગયેલી નથી. એને જે દળાવવાની બાકી. આ બધી દળાવવાની બાકી છે. ઓકે, એટલે આ બધી પ્રોસેસ હજી થતા અને દિવસો નીકળી જશે? દિવસો ઘણા નીકળી જશે. દિવસો ઘણા નીકળી જશે. સ્ટેપ બાય સ્ટેપ અમારે શું કન્ટિન્યુ ચાલુ રાખવું પડે. તમારે અત્યારે કાબુલથી તો આવવામાં બહુ પ્રોબ્લેમ થતી હશે? બહુ જ પ્રોબ્લેમ છે. ભાવમાં કેટલા ટકાનો ફેર આવ્યો છે? 50% ઉપરનો ફેરફાર થઈ ગયો. શું વાત છે? હા, વાત છે. બહુ જ. આ શું છે? આ જે છે ને એ આની ઉપરથી જ તે વડી અમારે તૈયાર કરવાની હોય છે. અત્યારે સોફ્ટ હોય છે, પછી એને વડી કરીએ ને એટલે 20 દિવસ સુકાય ને એટલે એકદમ કડક થઈ જાય. આ ચોસલા તમે બહાર કર્યા? ચોસલા તમે બહાર કર્યા એની પહેલા કેટલા દિવસ આ મૂકવી પડે? એની પહેલા 3 દિવસ સુધી આમ રાખવું પડે એટલે કડક થઈ જાય. હા, હા, વાહ, કડક થઈ જાય. તમે જોઈ શકો છો આ જે હિંગ છે એનો સૌથી પહેલા નેચરલ જે છે એ આવો આકાર હોય. હા, સાવ પહેલા લોટના પીંડા જેવું હોય. હા, બરોબર. અને પછી એમાં એને પાછા કલરની પ્રોસેસ કરવામાં આવે અને પછી એના આ રીતે જે છે એ ટુકડા કરવામાં આવે. મસ્ત. ટુકડા કર્યા પછી જે ઘંટી આપણે દેખાડવામાં આવી એ ઘંટી જે છે
એમાં એને દળવામાં આવે અને પછી તમે જોઈ શકો છો આ રીતે હિંગનું પેકિંગ થાય છે અહીંયા. આ બધામાં માલ જ છે, આ બધા અચ્છા. સ્ટોક જ છે. આ બધી બોરી ભરાઈ જાય પછી આ રીતે એનું પેકિંગ કરવામાં આવે. હા. આ ખડા હિંગ એવી જ છે, મસાલામાં મૂકવા માટે. આ ખડા હિંગ કહેવાય. અચ્છા. 1 વર્ષ સુધી ગમે હળદરમાં, મરચામાં, ધાણા જીરામાં મૂકશો ને એટલે મસાલા તમારા બગડશે નહીં. હે? હા, એ વસ્તુ એ છે. આને ખડા હિંગ કહેવાય. હા, એ ખડા હિંગ. અને આનો ભાવ શું હોય છે? એ 400 રૂપિયા કિલો. 400 રૂપિયા કિલો. ઓકે. એટલે આનો ડાયરેક્ટ ઉપયોગ ખાવામાં નથી થતો, પણ સુગંધ આપવા માટે. સુગંધ આપવા માટે ને મસાલામાં મૂકવા માટે. મસાલામાં મૂકવા માટે. સો અહીંયા શ્રીહરિની હિંગનું બ્રાન્ડ પેકેજિંગ થઈ છે. આ લૂઝ એમને એમ રાખો રાજુભાઈ તો કેટલા સમય સુધી સારી રહે? હા, લૂઝ એટલે શું છે કે પેકિંગ તો એને કરવું જ પડે. કલરનો 19-20 નો ફરક પડે. અચ્છા અચ્છા. હા, તે ફૂડ કલર આવે ને 19 શેડ લાઈટ થઈ જાય એટલે પેકિંગ હોય ને તો એની ક્વોલિટી જળવાઈ રહે 1 વર્ષ સુધી. બરાબર. તો અત્યારે જ્યાં સુધી આપણે અફઘાનિસ્તાનથી માલ ન આવતો હોય ત્યાં સુધી કામ ચલાવ ક્યાંથી આપણે માલ રો મટીરિયલ આવતું હોય છે? આપણે બધું રો મટીરિયલ તો પહેલેથી ત્યાંથી જ આવતું. અચ્છા. હા, વર્ષો થયા, પણ આ જે વસ્તુ ઓલી ચડાઈ થઈ ને આતંકવાદીનું પછીનો છે ને બહુ ભાવમાં ડબલ ભાવ જ ટૂંકમાં થઈ ગયા છે. અચ્છા, ત્યાંથી આવવામાં ડબલ ભાવ થઈ ગયા છે. 10,000 રૂપિયા જે વસ્તુ કિલો મળતી ને આજે અમને 20,000 રૂપિયા પડે છે. ઓહો. વિચાર કરો. આ ઈંટ ત્યારે એ સમયે અમે 500 રૂપિયામાં વેચતા. આજે એના 800 રૂપિયા થઈ ગયા છે. હા, આજે એના 800 રૂપિયા થઈ ગયા. જેમાં આપણને રાજુભાઈ કીધું કે અલગ અલગ બ્રાન્ડનો અલગ અલગ ટેસ્ટ અને અલગ અલગ એની ક્વોલિટી હોય છે. એ પ્રમાણે ત્યાં બીજું બ્રાન્ડિંગ થઈ રહ્યું છે, ત્યાંની અલગ હિંગની ક્વોલિટી છે અને અહીંયા જે શ્રીહરિનું પેકેજિંગ થઈ રહ્યું છે એની અલગ છે. બરાબર ને? ઓકે. સોનગઢમાં અમે અગાઉ પણ એક કારખાનાની અંદર જે છે એ પૂછા કરી હતી, પણ એ લોકોએ અમને અલાઉડ નહોતું કર્યું. પણ જ્યારે અમે રાજુભાઈનો કોન્ટેક્ટ કર્યો ત્યારે એમણે પોતાના કારખાનામાં બહુ પ્રેમથી અમને હિંગનું પ્રોડક્શન કઈ રીતે થાય છે અને કઈ રીતે એમનું જે રો મટીરિયલ છે એને પહેલાં સુકવણી કરવામાં આવે છે, એની પર કઈ રીતે કેટલા મહિના સુધી પ્રોસેસ થાય છે, આ બધી ઇન્ફોર્મેશન અમને ડિટેલમાં પૂરી પાડી. એના માટે થઈને અમે એમનો આભાર માનીએ છીએ. હવે અહીંથી સીધા ભાવનગર તરફ પ્રયાણ કરીએ. ભાવનગરની ફૂડ સિરીઝ ચાલુ રહેશે. ફિલહાલ મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. સ્ટે બ્લેસ્ડ.